નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ લતા ઇટાલિયામાં। આજે આપણે બનાવીશું ઓરિયો મિલ્કશેક। ઓરિયો મિલ્કશેક બનાવવા માટે આપણે લઈશું થોડી આઈસ ક્યુબ્સ, 1 ગ્લાસ દૂધ, હર્શીઝ ચોકલેટ સિરપ અને ઓરિયોના 10-11 બિસ્કિટ। હવે આપણે 4 થી 5 બિસ્કિટનો ભૂકો કરીશું। હવે તમે જોઈ શકો છો કે બિસ્કિટનો ભૂકો થઈ ગયો છે। હવે આપણે એક જાર લઈશું, તેમાં બિસ્કિટ નાખીશું, ત્યારબાદ તેમાં આઈસ ક્યુબ્સ નાખીશું, ત્યારબાદ તેમાં દૂધ નાખીશું, અને હર્શીઝ ચોકલેટ સિરપ નાખીશું। હવે આપણે બધી સામગ્રી મિક્સ કરી દીધી છે, તો ત્યારબાદ આપણે તેને ક્રશ કરીશું। હવે આપણો ઓરિયો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે, તો આપણે તેને ગ્લાસમાં નાખીશું। પોણો ગ્લાસ ભરાઈ ગયા બાદ આપણે તેમાં ઓરિયો બિસ્કિટનો ભૂકો નાખીશું। ત્યારબાદ તેમાં ચોકલેટ સિરપ નાખીશું, અને થોડું મિલ્કશેક નાખીશું। હવે આપણો ઓરિયો મિલ્કશેક તૈયાર છે।